Hello everyone, this is my sixth lecture of Accounting 3 of Chapter 1 is Valuation of Goodwill. Today in this lecture we are going to cover next 3 practical examples with its solution. So let us first start with our 8th practical example of valuation of Goodwill. તો અહીંયા આપણે 8th practical example જોઈએ તો the balance sheet of XYZ Limited was as follows. Balance sheet as on 31st December 2011 is given here. In liabilities side, first information is given for capital accounts. In capital accounts, 3 partners are given here. Partners information is given here. Mukesh total amount is 40,000, Rajesh total amount is 35,000 and Deepak total amount is 30,000. So the capital account total amount is rupees 1,05,000 rupees. Second information is current accounts. In current accounts, Mukesh total amount is 10,000, Rajesh total amount is 5,000 and Deepak total amount is 5,000. So the total amount of current account is rupees 20,000. Third is creditors rupees 40,000. Next is bills payable rupees 15,000. While in asset side, goodwill is given here rupees 7,000. Plant rupees 80,000, furniture rupees 4,000, stock rupees 51,000, debtors 30,000, prepaid expenses 2,000, cash and bank 6,000. So the total balance sheet amount is rupees 1,80,000. અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે સમ નંબર 8 છે એ મેં BS શાહની બુકમાંથી સમ નંબર 5 છે એ લીધો છે. અહીંયા આપણને XYZ કંપની લિમિટેડની બેલેન્સ શીટ પ્રોવાઈડ કરેલી છે કે જે આ પ્રેફરન્સ શેર કેપિટલ છે એ આપણે સૌથી પહેલાં ચેક કરવાની રહેશે કે એ એન્ટ્રી આપેલી છે કે નહીં. તો આ સમમાં આપણે જોઈ શકીએ છીએ કે લાયબિલિટીઝ સાઇડ છે પ્રેફરન્સ શેર કેપિટલની એન્ટ્રી આપવામાં આવી નથી. સેકન્ડ એન્ટ્રી આપણે એ ચેક કરવાની રહેશે કે નોન ટ્રેડિંગ ઇન્વેસ્ટમેન્ટ એક પણ આપવામાં આવ્યા છે કે નથી. તો એસેટ સાઇડ આપણે ચેક કરીએ તો નોન ટ્રેડિંગ ઇન્વેસ્ટમેન્ટ્સ છે એ એક પણ આપવામાં આવ્યા નથી. તો આ સમ છે એ નોર્મલ સમ છે અને નોન ટ્રેડિંગ ઇન્વેસ્ટમેન્ટ આપ્યા નથી. બરાબર છે. Then the other information is also given here. First information is the assets were valued as follows. Plant, furniture, stock and debtors. એટલે કે અહીંયા તમને એસેટ્સ છે એની માર્કેટ વેલ્યુ છે એ કન્સિડર કરવાની કહી છે કે જે આ 4 એસેટ્સ છે એની ઇન્ફોર્મેશન અહીંયા પ્રોવાઈડ કરેલી છે. Second other information is the profit after tax for the last 3 years and appropriate weight is to be given are as under. એટલે કે અહીંયા આપણને જે બી પ્રોફિટની ઇન્ફોર્મેશન આપી છે વેટેજની સાથે એ ટેક્સ લેસ કરીને આપવામાં આવી છે. બરાબર છે. વેટેજ છે એમાં તમે જોઈ શકો છો કે 2010માં છે 3 લખ્યું છે, જ્યારે 2009માં 1 અને 2011 છે એમાં 2 લખ્યું છે અને 1 લખ્યું છે. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે ભાઈ આ જ પ્રમાણે છે આપણે કેલ્ક્યુલેશનમાં વેટેજ લેવાનો રહેશે. Third information is the reasonable return on capital invested in such type of business is 8%. એટલે કે અહીંયા expected rate છે 8% આપવામાં આવ્યું છે. Ascertain the amount of goodwill on the basis of 3 years purchase on the basis of weighted average profit of last 3 years. એટલે કે આપણને અહીંયા ગુડવિલની કેલ્ક્યુલેશન છે એ 3 વર્ષના આધારે કરવાની કહી છે વેટેજ એવરેજ પ્રોફિટ મેથડને ધ્યાનમાં લઈને. ઓકે, તો ચાલો આપણે જોઈએ કે આ સમ છે એની કેલ્ક્યુલેશન છે એ આપણે કઈ રીતે કરીશું. તો અહીંયા મેં એડવાન્સથી જ ફોર્મેટ રેડી રાખ્યું છે. એમાં ફર્સ્ટ સ્ટેપ છે કેપિટલ એમ્પ્લોયડનું કે જ્યાં પ્લાન્ટ, ફર્નિચર, સ્ટોક અને ડેટર્સની માર્કેટ વેલ્યુ કન્સિડર કરવાની કહી હતી, જ્યારે પ્રીપેડ એક્સપેન્સીસ અને કેશ છે એ આપણે મેઇન બેલેન્સ શીટમાંથી લેવાના રહેશે. તો એક વખત આપણે ચેક કરી લઈએ કે માર્કેટ વેલ્યુ છે એ આપણને કેટલી આપવામાં આવે છે. તો અહીંયા તમે ઇન્ફોર્મેશનમાં જોઈ શકો છો કે પ્લાન્ટ, ફર્નિચર, સ્ટોક અને ડેટર્સની માર્કેટ વેલ્યુ છે પ્લાન્ટ રૂપીસ 75,000, ફર્નિચર 5,500, સ્ટોક છે 50,000 એન્ડ ડેટર્સ છે 28,500. જ્યારે પ્રીપેડ એક્સપેન્સીસ છે 2,000 એન્ડ કેશ એન્ડ બેંક છે 6,000. તો એની ઇન્ફોર્મેશન છે એ આપણે અહીંયા એઝ અમાઉન્ટ લખીએ. પ્લાન્ટ રહેશે 75,000, ત્યારબાદ છે 5,500 છે ફર્નિચરના, ત્યારબાદ છે સ્ટોક 50,000, ડેટર્સ તો ડેટર્સ આપણને આપ્યા હતા 28,500, પ્રીપેડ એક્સપેન્સીસ 6,000, ઓકે, પ્રીપેડ એક્સપેન્સીસ 2,000.
અને કેશ એન્ડ બેંક 6000 બરાબર છે. તો ટોટલ આપણે આને કરીએ તો ટોટલ આપણી પાસે રહેશે એસેટ સાઇડનું 1,67,000. ક્રેડિટર્સ આપણને આપ્યા હતા ઇન્ફોર્મેશનમાં 40,000 એન્ડ બિલ્સ પેએબલ આપણી પાસે હતું 15,000. બરાબર છે. તો ટોટલ આપણી પાસે રહેશે લાયબિલિટીઝ 55,000 રૂપીઝ. ઓકે, તો એસેટ્સ માઇનસ લાયબિલિટીઝ કરીશું ત્યારે આપણને નેટ એસેટ્સ મળશે. તો ચાલો જોઈએ કે આનો આન્સર છે એ આપણી પાસે કેટલો આવે છે. તો કે 1,12,000 રૂપીઝ. સો અવર ફર્સ્ટ સ્ટેપ કેપિટલ એમ્પ્લોયડ, લાસ્ટ આન્સર ઇઝ રૂપીઝ 1,12,000 રૂપીઝ. Okay, so now our second step is for expected profit. Expected profit is equal to capital employed multiplied by expected rate of return. તો અહીંયા આપણી પાસે capital employed ની amount છે આપણને મળી હતી, તેને આપણે expected rate સાથે છે એ multiply કરીશું. તો જોઈએ એનો આન્સર આપણી પાસે લાસ્ટ amount છે કેટલી રહેશે તો કે 8,960. Okay, so our step number 2, expected profit, last answer is 8,960. Then our third step is for average net profit. તો તમે અહીંયા જોઈ શકો છો ફોર્મેટ છે માં યર અમાઉન્ટ, યર વેટેજ છે ઓલરેડી મેઇન ઇન્ફોર્મેશનમાં આપ્યા હતા. તેના આધારે આપણે ટોટલ પ્રોફિટ અમાઉન્ટ છે ફાઇન્ડ આઉટ કર્યું છે. તો ચાલો આપણે જોઈએ કે આની કેલ્ક્યુલેશન કઈ રીતે કરી છે. In the first year, total profit amount is 24,000 multiplied by weightage of 1 is equal to 24,000. In the second year, total profit amount is 30,000 multiplied by 3 is equal to 90,000. In the last year, total profit is 28,500 multiplied by 2 is equal to 57,000. So the number of year weightage is 6 and the total profit amount is 1,71,000. So average profit is equal to total profit amount divided by number of year weightage. So 1,71,000 divided by 6. So the total answer of step number 3, that is average net profit, is rupees 28,500. Then our next step is step number 4, super profit. Super profit is equal to average profit minus expected profit. Average profit total amount is rupees 28,500 minus expected profit amount is rupees 8,960. So the super profit is equal to rupees 19,540 rupees. Okay, so step number 4, super profit, last answer is rupees 19,540. Then our last step is for goodwill. Goodwill is equal to super profit multiplied by number of years is equal to 19,540 multiplied by 3 is equal to 58,620. એટલે કે અહીંયા તમે જોઈ શકો છો કે 3 વર્ષના આધારે આપણે જે બી ગુડવિલ ફાઇન્ડ આઉટ કર્યું તેનો લાસ્ટ આન્સર રહેશે 58,620 રૂપીસ. ઓકે, તો આપણે અહીંયા ફર્સ્ટ સમ છે એ કમ્પ્લીટ કર્યો. ચલો એક વખત આપણે છે સ્ટેપ બાય સ્ટેપ છે એની અમાઉન્ટ અને સ્ટેપ છે જોઈ લઈએ. Step number 1 is capital employed. The total amount is rupees 1,12,000. Then the second step is for expected profit. Total amount is 8,960. Then our third step is for average net profit. The total amount is rupees 28,500. Then the step number 4 is super profit. The last answer of super profit is 19,540 rupees. And the last step, step number 5, for goodwill. So goodwill last amount is rupees 58,620. ઓકે, તો આપણે ફર્સ્ટ સમ છે એ કમ્પ્લીટ કર્યું. ત્યારબાદ છે આપણે નેક્સ્ટ સમ છે એ જોઈએ. તો આપણી પાસે નેક્સ્ટ સમ છે સમ નંબર 9. The balance sheet of Raj Limited was as follows. Balance sheet as on 31st December 2007 is given here. In liabilities side, equity share capital rupees 2 lakhs, 12% preference share capital 1 lakh rupees, security premium 30,000, P&L account profit on 2007 after 50% tax is 60,000, 10% debentures rupees 1 lakh, provident fund 60,000, other liabilities 1,50,000. So
While in asset side, goodwill is rupees 30,000, land and building 70,000, machinery 1 lakh. Investments first entry is 10% provident fund investments whose face value is rupees 80,000 and the total amount of investment of 10% provident fund is 60,000. Second entry in investment is Y Limited 12% debentures whose face value is rupees 50,000. The total amount of Y Limited 12% debentures is rupees 40,000. Then the closing stock is rupees 80,000, debtors 1,70,000, cash and bank 20,000, and last prepaid expenses is given rupees 1,30,000. So the total balance sheet amount is rupees 7 lakh. અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે સમ નંબર 9 છે એ BS શાહની બુકમાંથી સમ નંબર 17 છે એ લેવામાં આવ્યો છે કે જે છે રાજ કંપની લિમિટેડનો અને બેલેન્સ શીટ છે એ આપણે 2007ની આપવામાં આવી છે. તો સૌથી પહેલાં આપણે લાયબિલિટી સાઇડ ચેક કરીએ તો અહીં પ્રેફરન્સ શેર કેપિટલ જે આપવામાં આવ્યા છે બરાબર છે. તો આની બે એન્ટ્રી આપણને હવે ખ્યાલ હશે જ કે ફર્સ્ટ એન્ટ્રી છે એ કેપિટલ એમ્પ્લોયડમાંથી છેલ્લે લેસ થશે અને સેકન્ડ એન્ટ્રી છે એ આપણી એવરેજ પ્રોફિટની કેલ્ક્યુલેશન કરતા હશું ત્યારે લેસ થશે. જ્યારે એસેટ સાઇડ આપણે ચેક કરીએ તો અહીંયા ઇન્વેસ્ટમેન્ટ્સ આપ્યા છે પણ ઇન્વેસ્ટમેન્ટ્સમાં બે પોઈન્ટ્સ છે. ફર્સ્ટ પોઈન્ટ આપ્યો છે 10% પ્રોવિડન્ટ ફંડ ઇન્વેસ્ટમેન્ટનો કે જે ટ્રેડિંગ ઇન્વેસ્ટમેન્ટ્સ કહેવામાં આવે છે બરાબર છે. પ્રોવિડન્ટ ફંડ ક્લેરિફાઈ કરીને આપ્યું છે એટલે આપણે એને ટ્રેડિંગ ઇન્વેસ્ટમેન્ટ્સમાં લઈએ છીએ એઝ 60,000 રૂપીઝ. અહીંયા વાય લિમિટેડ 12% ડિબેન્ચર્સ છે. ડિબેન્ચર્સ છે ક્લેરિફાઈ કર્યું છે કે જે નોન ટ્રેડિંગ ઇન્વેસ્ટમેન્ટ્સમાં આવે છે બરાબર છે. તો વાય લિમિટેડ 12% ડિબેન્ચર્સ હુઝ ફેસ વેલ્યુ ઇઝ રૂપીઝ 50,000 છે એ નોન ટ્રેડિંગ ઇન્વેસ્ટમેન્ટ્સમાં જશે. ઓકે કમ્પ્લીટ. તો આ બે ઇન્ફોર્મેશન ચેક કરવી આપણા માટે કમ્પલસરી છે. કોઈ બી સમ કરતા હોય ત્યારે સૌથી પહેલાં બે સ્ટેપ્સ છે આપણા માટે આ જ રહેશે. સમ નંબર 17 છે એ ફાઇનલ એક્ઝામ માટે ઇમ્પોર્ટન્ટ છે બરાબર છે. ઓકે. ફ્રોમ ધ ફોલોઈંગ ઇન્ફોર્મેશન ફાઇન્ડ આઉટ ધ વેલ્યુ ઓફ ગુડવિલ 3 times ધ સુપર પ્રોફિટ. એટલે કે 3 ગણી છે ગુડવિલ આપણે સુપર પ્રોફિટની કરવાની રહેશે કે જ્યારે આપણે ગુડવિલ ફાઇન્ડ આઉટ કરતા હશું ત્યારે. ફર્સ્ટ ઇન્ફોર્મેશન ઇઝ ધ માર્કેટ વેલ્યુ ઓફ લેન્ડ એન્ડ બિલ્ડિંગ વોઝ 50% મોર દેન ધ બુક વેલ્યુ. એટલે કે લેન્ડ એન્ડ બિલ્ડિંગનું છે એ બુક વેલ્યુના 50% વધારે કન્સિડર કરવાનું રહેશે. વાઇલ ધ બુક વેલ્યુ ઓફ ધ મશીનરી વોઝ 25% મોર દેન ધ માર્કેટ વેલ્યુ. એટલે કે મશીનરીની ઇન્ફોર્મેશન છે એ 25% મોર માર્કેટ વેલ્યુના આધારે કરવાની રહેશે બરાબર છે. તો આની એક વર્કિંગ નોટ બનશે કમ્પલસરી કે જે આપણે ફાઇનલ એક્ઝામમાં બી વર્કિંગ નોટ ચેક કરવી જરૂરી છે. સેકન્ડ પોઈન્ટ ઇઝ એક્સપેક્ટેડ રેટ ઓફ રિટર્ન ઇઝ 8%. Then the third is the profit of the company before 50% tax. અહીંયા ક્લિયરલી કીધું છે કે બિફોર 50% ટેક્સ એટલે કે એવરેજ પ્રોફિટની જ્યારે બી આપણે કેલ્ક્યુલેશન કરતા હશું ત્યારે આપણે ટેક્સની કેલ્ક્યુલેશન જે અહીંયા કમ્પલસરી બની જાય છે. ઓકે. ધ પ્રોફિટ ઓફ ધ કંપની બિફોર 50% ઓફ ટેક્સ વોઝ ઇન્ક્રીઝ બાય રૂપીઝ 15,000 each year during the last 3 years. એટલે કે અહીંયા 15,000 રૂપીસ તમને જે બી આપવામાં આવ્યા છે એ 3 વર્ષ માટે સતત વધારે છે બરાબર છે. એટલે તમારે ઇન્ક્રીઝ કરવા પડશે. તો આની કેલ્ક્યુલેશન છે માઇનર ચેન્જ છે. આ સમમાં ટોટલી બધું ચેન્જ છે. ઓકે. તો ચાલો આપણે જોઈએ કે આ સમની કેલ્ક્યુલેશન છે એ આપણે કઈ રીતે કરીશું. તો તમે અહીંયા એક ફોર્મેટ જોઈ શકો છો રાજ કંપની લિમિટેડનું કે જે આપણો સમ નંબર 9 હતો. ફર્સ્ટ સ્ટેપ આપણું રહેશે કેપિટલ એમ્પ્લોયડનું કે જ્યાં સૌથી પહેલાં એસેટ સાઇડની આપણે ઇન્ફોર્મેશન ચેક કરીએ તો લેન્ડ એન્ડ બિલ્ડિંગ આપ્યા છે 50% મોર વેલ્યુ છે એ આપણે અધર ઇન્ફોર્મેશનમાં કહી હતી. તો ચાલો સૌથી પહેલાં છે આની આપણે ઇન્ફોર્મેશન ચેક કરીએ પ્લસ વર્કિંગ નોટ આપણે કઈ રીતે કરી શકશું એ જોઈએ. તો અહીંયા તમારી પાસે ઇન્ફોર્મેશનમાં છે લેન્ડ એન્ડ બિલ્ડિંગ રૂપીઝ 70,000. તો અહીંયા ઇન્ફોર્મેશનમાં ફર્સ્ટમાં કીધું છે 50% બુક વેલ્યુના ગણો. તો બુક વેલ્યુનું આપણે અહીંયા કન્સિડર કરવું હોય તો આપણે જોઈ શકીએ છીએ લેન્ડ એન્ડ બિલ્ડિંગ 70,000 રૂપીઝ છે ઇન્ફોર્મેશનમાં આપ્યા હતા. 50% મોર કરીએ કન્સિડર એટલે 35,000 રૂપીઝ છે પ્લસ કરવાના રહેશે. તો 35,000 પ્લસ કરીએ તો ટોટલ આપણી પાસે આન્સર રહેશે લેન્ડ એન્ડ બિલ્ડિંગનો
1,05,000 રૂપીસ. ઓકે, તો એ આપણે છે મેઇન કેલ્ક્યુલેશનમાં આપણે લખવાના રહેશે 1,05,000 રૂપીસ. ત્યારબાદ છે મશીનરી. તો મશીનરી ઉપર બી આપણને ફર્ધર ડિટેલ્સ આપવામાં આવી હતી. મશીનરીની મેઇન અમાઉન્ટ છે 1 લાખ રૂપીસ, જ્યાં માર્કેટ વેલ્યુના 25% મોર કરવાના કહ્યા છે. તો આપણે જોઈએ કે માર્કેટ વેલ્યુના આપણે છે 25% મોર છે, કઈ રીતે આપણે એની કેલ્ક્યુલેશન છે એ કરી શકીએ. બરાબર છે. તો પ્લાન્ટ એન્ડ મશીનરી 1 લાખ રૂપીસ આપણને આપવામાં આવ્યા હતા. 25% માર્કેટ વેલ્યુ કન્સિડર કરવાની કહી છે. તો અહીંયા મેં લખ્યું છે 125 એ 1 લાખ હોય તો 100 એ હાઉ મચ. બરાબર છે. ઇફ 125 આપ્યા હોય ત્યારે 1 લાખ રૂપીસ અમાઉન્ટ છે લેન્ડ એન્ડ બિલ્ડિંગની, તો 100 રૂપીસ હોય તો આપણે કેટલા મળી શકે. તો એ કેલ્ક્યુલેશન આપણે જોઈએ છીએ તો ટોટલ અમાઉન્ટ આપણી પાસે રહેશે 80,000 રૂપીસની. બરાબર છે. તો 80,000 રૂપીસ છે આપણે કેલ્ક્યુલેશનમાં લખવાના રહેશે એઝ એ પ્લાન્ટ એન્ડ મશીનરી. ત્યારબાદ છે ઇન્વેસ્ટમેન્ટ્સ ઇન પ્રોવિડન્ટ ફંડ 60,000 રૂપીસ હતા. ક્લોઝિંગ સ્ટોક, ડેટર્સ, કેશ એન્ડ બેંક એન્ડ પ્રીપેડ એક્સપેન્સીસ. તો આપણે એની ઇન્ફોર્મેશનમાં ચેક કરી લઈએ. ઓકે, પ્રોવિડન્ટ ફંડ ઇન્વેસ્ટમેન્ટ અમે લખી નાખ્યા છે 60,000, ક્લોઝિંગ સ્ટોક 80,000, ડેટર્સ 1,70,000, કેશ એન્ડ બેંક 20,000 એન્ડ પ્રીપેડ એક્સપેન્સીસ 1,30,000. ઓકે, તો આપણે એ ટોટલ ઇન્ફોર્મેશન છે અહીંયા લખવાની રહેશે. તો ક્લોઝિંગ સ્ટોક છે 50,000, સોરી, closing stock 80,000, cash and bank 1,70,000, sorry, debtors 1,70,000, cash and bank 20,000 and prepaid expenses 1,30,000 rupees. So the total amount of assets is 6,45,000. ઓકે, લાયબિલિટીઝ સાઇડ આપણે ચેક કરીએ તો અહીંયા 3 ઇન્ફોર્મેશન છે લખવામાં આવી છે. 10% ડિબેન્ચર્સ, પ્રોવિડન્ટ ફંડ એન્ડ અધર લાયબિલિટીઝ એન્ડ પ્રોવિઝન્સ. તો આપણે પહેલાં તો ઇન્ફોર્મેશનમાં ચેક કરી લઈએ કે અમાઉન્ટ કેટલી છે. 1 લાખ રૂપીઝ, 60,000 રૂપીઝ એન્ડ 1,50,000 રૂપીઝ. તો એ છે આપણે અહીંયા લખીએ એઝ અ 10% ડિબેન્ચર્સ 1 લાખ રૂપીઝ, દેન પ્રોવિડન્ટ ફંડ અમાઉન્ટ રૂપીઝ 60,000, then other liabilities 1,50,000. ઓકે, તો આપણી પાસે આન્સર રહેશે 1,03,10,000 રૂપીસ. બરાબર છે. પણ પ્રેફરન્સ શેર છે એમાં આપણે હજી છે એમાં એડ કરવું પડશે. પ્રેફરન્સ શેરની અમાઉન્ટ હતી 1 લાખ રૂપીસની. તો અહીંયા આપણી પાસે ટોટલ આન્સર રહેશે 4,10,000. સો લાસ્ટ આન્સર આપણી પાસે રહેશે 2,35,000 રૂપીસ. તો આપણે કહી શકીએ કે સ્ટેપ નંબર 1 છે એનો આન્સર છે 2,35,000 રૂપીસ, કે જે આપણે યુઝ કરશું સ્ટેપ નંબર 2માં. ઓકે, ધ સેકન્ડ સ્ટેપ ઇઝ ફોર એક્સપેક્ટેડ પ્રોફિટ. In the expected profit is equal to capital employed multiplied by expected rate of return. તો અહીંયા આપણી પાસે capital employedની amount હતી 2,35,000 rupees multiplied by 8% expected rate. So the total answer is 18,800. Okay, so step number 2, expected profit total amount is 18,800. Then our third step is for average profit. Okay, P&L 60,000 rupees. તો આપણે સૌથી પહેલાં જોઈએ કે આ 60,000 રૂપીસ છે ક્યાંથી મેં લીધા છે. તો તમે અહીંયા જોઈ શકો છો P&L account in liabilities side of 2007 is given here as amount is 60,000 rupees. તો એ જ મેં છે અહીંયા એવરેજ પ્રોફિટમાં સૌથી પહેલાં કન્સિડર કર્યા છે. દેન 50% ટેક્સ બિફોર તમને અહીંયા આપવામાં આવ્યું હતું, એટલે અહીંયા આપણે શું કર્યું છે કન્સિડર કર્યા છે એઝ એ
30,000 ક્યાંથી આવ્યા? તો 60,000ના 50% તમે કાઉન્ટ કરશો એટલે 30,000 રૂપીસ છે તમારી પાસે રહેશે. એક વખત ચેક કરી લઈએ ઇન્ફોર્મેશન. અહીંયા લખ્યું છે ઇન્ફોર્મેશન નંબર 3, ધ પ્રોફિટ ઓફ ધ કંપની બિફોર 50% ઓફ ટેક્સ. બિફોર 50% ઓફ ટેક્સ મેં ત્યારે બી કહ્યું હતું કે અહીંયા ટેક્સની કેલ્ક્યુલેશન થશે જ. ઓકે, તો અહીંયા આપણે ફર્સ્ટ સ્ટેપ છે કમ્પ્લીટ કર્યું. હું ફરીથી રિપીટ કરું છું, એવરેજ નેટ પ્રોફિટ કે જ્યાં P&Lની અમાઉન્ટ છે 60,000 રૂપીસ 2007ના આપ્યા હતા આપણને, કે જે લાયબિલિટીઝ સાઇડ છે આ એન્ટ્રી હતી, તેમાંથી આપણે 50% ઓફ ટેક્સ છે એ એડ કર્યા છે 30,000 રૂપીસ. તો એનો આન્સર આપણી પાસે રહેશે 90,000 રૂપીસ. ઓકે, તો વેટેજ તમે અહીંયા લગાવો તો 1થી મેં અહીંયા કાઉન્ટ કર્યું છે, તો 90,000 રૂપીસ છે મારી પાસે 2007નો આન્સર રહેશે. કમ્પ્લીટ. ઓકે, ત્યારબાદ આપણું સ્ટેપ નંબર 2માં આપણે જઈએ તો 15,000 છે અહીંયા મેં પ્લસ કર્યા છે, તો એ આપણે ચેક કરીએ તો અહીંયા લખ્યું જ છે વોઝ ઇન્ક્રીઝ બાય 15,000 ઇચ યર, એટલે કે હરેક વર્ષમાં આપણે 15,000 છે એડ કરવા પડશે. બરાબર છે, તો એડ કરતાં આપણી પાસે ટોટલ અમાઉન્ટ રહેશે 1,05,000 રૂપીસ મલ્ટીપ્લાય બાય 2 એઝ અ વેઇટેજ. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે 2,10,000 છે 2008ની અમાઉન્ટ મળશે. ત્યારબાદ અગેન 15,000 એડ કરીએ તો ટોટલ અમાઉન્ટ રહેશે 1,20,000 મલ્ટીપ્લાય બાય 3 ઇઝ ઇક્વલ ટુ 3,60,000 for 2009. So the total profit amount is 6,60,000 and the number of your weightage is 6. So the total answer is rupees 1,10,000 as the average profit per month. Complete. ત્યારબાદ રિવાઇઝડ પ્રોફિટની અહીંયા કેલ્ક્યુલેશન કરવાની રહેશે. હવે તમે કહેશો કે રિવાઇઝડ પ્રોફિટની કેલ્ક્યુલેશન છે શું કામ આપણે કરીએ છીએ? એક તો એન્ટ્રી આપણને આપવામાં આવી હતી પ્રેફરન્સ શેર કેપિટલની, સેકન્ડ એન્ટ્રી આપણી પાસે હતી નોન ટ્રેડિંગ ઇન્વેસ્ટમેન્ટ્સની, થર્ડ એન્ટ્રી હતી આપણી પાસે બિફોર 50% ટેક્સ. તો આ 3 એન્ટ્રીના કારણે છે આપણે રિવાઇઝડ પ્રોફિટ છે કમ્પલસરી એની કેલ્ક્યુલેશન કરવી બની જાય છે. બરાબર છે, તો એવરેજ પ્રોફિટ આપણી પાસે હતું 1,10,000 રૂપીસ. એમાંથી આપણે નોન ટ્રેડિંગ છે એ ફર્સ્ટ લેસ કરવાના જ રહેશે. આ એક સ્ટેપ તમારે હંમેશા યાદ રાખવાનું રહેશે કે એવરેજ પ્રોફિટની જ્યારે બી કેલ્ક્યુલેશન કરતા હોય તેમાં સૌથી પહેલાં નોન ટ્રેડિંગ જ માઇનસ થશે, ત્યારબાદ જ ટેક્સ માઇનસ થશે અને લાસ્ટમાં છે પ્રેફરન્સ શેર ડિવિડન્ડ છે માઇનસ થશે. ઓકે, આ ફિક્સ્ડ સ્ટેપ છે. ઓકે, એવરેજ પ્રોફિટમાંથી નોન ટ્રેડિંગ ઇન્વેસ્ટમેન્ટ આપણે લઈએ તો 10% ઇન્ટરેસ્ટ ઓન ઇન્વેસ્ટમેન્ટ ઓફ ડિબેન્ચર્સ ફેસ વેલ્યુ, એટલે કે આપણે ફેસ વેલ્યુના છે અહીંયા આપણે 10%, ઓકે અહીંયા 12% છે જોઈ લઈએ આપણે. ઓકે, અહીંયા 12% ડિબેન્ચર્સ છે, એની ફેસ વેલ્યુ છે 50,000, તો 50,000ના આપણે 12% કાઉન્ટ કરીએ એટલે અહીંયા રહેશે 60,000. બરાબર, 12% આવશે. કમ્પ્લીટ. ફરીથી રિપીટ કરીએ છીએ, એવરેજ પ્રોફિટ હતું 1,10,000, એમાંથી નોન ટ્રેડિંગ ઇન્વેસ્ટમેન્ટ માઇનસ કર્યા 60,000. 60,000 ક્યાંથી મળ્યા? તો 50,000ના 12% કાઉન્ટ કરો એટલે 60,000 રૂપીસ આવશે. ઓકે, તો ટોટલ અમાઉન્ટ આપણી પાસે રહેશે 1,04,000 રૂપીસ. એમાંથી આપણે ફરીથી લેસ કરશું 50% ટેક્સ બિફોર 52,000. 1,04,000ના 50% તમે કાઉન્ટ કરો એટલે 52,000 રૂપીસ રહેશે. તો રિમેનિંગ અમાઉન્ટ રહેશે 52,000 અગેન. એમાંથી આપણે ફરીથી લેસ કરવાનું રહેશે 10% પ્રેફરન્સ શેર ડિવિડન્ડ 12,000 રૂપીસ. ઓકે, તો પ્રેફરન્સ શેર કેપિટલ છે આપણી પાસે કેટલું હતું? 1 લાખ. 1 લાખના 12% કરવો એટલે કેટલું રહે? 12,000 રૂપીસ. ઓકે, તો 52,000માંથી 12,000 રૂપીસ લેસ કરીએ તો 40,000 રૂપીસ છે આન્સર રહેશે. Revised average profit total amount is rupees 40,000. Then step number 4 is for super profit. Super profit is equal to average profit minus expected profit. Okay, average profit 40,000 minus 18,800 as the expected profit. So the total answer is rupees 21,200.
Complete. Okay, the step number 4, super profit, last answer is 21,200. Then the last step is for goodwill. Goodwill is equal to super profit multiplied by number of years. Super profit is 21,200 multiplied by 3 is equal to 63,600. Complete. તો અહીંયા આપણે જોઈ શકીએ છીએ કે આ સમ છે એના ટોટલી 5 સ્ટેપ્સ છે, એમાંથી સ્ટેપ નંબર 3 છે એ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, બરાબર છે, કે એના મેક્સિમમ માર્ક્સ છે અહીંયાથી કવર થાય છે. ઓકે, તો ફરીથી આપણે રિપીટ કરું છું કે જે ઇમ્પોર્ટન્ટ પોઈન્ટ છે એટલું જ હું ફરીથી રિપીટ કરું છું. ટોટલી સમ છે હું રિપીટ કરતી અહીંયા નથી. લેન્ડ એન્ડ બિલ્ડિંગ 50% મોર મેઇન અમાઉન્ટ છે એના જ આપણે 50% કરવાના રહેશે. મશીનરી 50% મોર, સોરી 25% મોર બટ માર્કેટ વેલ્યુ. ઓકે, તો એની આપણે કેલ્ક્યુલેશન જોઈ ગયા કે માર્કેટ વેલ્યુ આપી હતી તો એની કેલ્ક્યુલેશન કઈ રીતે થાય. ત્યારબાદ છે પ્રેફરન્સ શેર કેપિટલનો ટોપિક, તો પ્રેફરન્સ શેર છે એ માઇનસ છેલ્લે થશે. ત્યારબાદ એવરેજ પ્રોફિટની વાત કરીએ તો પીએનએલ છે, તો પીએનએલ અકાઉન્ટની અમાઉન્ટ જે બી લખી છે અહીંયા એ ઓલરેડી લાયબિલિટી સાઇડ તમને આપવામાં આવી હતી. ત્યારબાદ હંમેશા છે 50% ટેક્સ છે માઇનસ કરવાનું રહેશે. શું કામ? તો બિફોર 50% ટેક્સ આપ્યું છે. જો તમારા સમમાં આફ્ટર 50% ટેક્સ આપવામાં આવ્યું હોત તો અહીંયા આપણે એમાં પ્લસ કરત નહીં, બરાબર છે. અહીંયા બિફોર આપ્યું છે એટલે મેં અહીંયા એડ કર્યું છે. ઓકે, 90,000માં આપણે છે વેટેજ પ્રમાણે ચાલીએ તો 1, 2 and 3 વેટેજ લીધું છે. 15,000 છે પર યર છે આપણને એડ કરવાના કહ્યા છે, તો મેં આ 15,000 છે પર યર મેં એડ કર્યા છે. ઓકે, તો આટલો પોઈન્ટ છે એ આપણા માટે ન્યૂ છે. ત્યારબાદ છે એવરેજ પ્રોફિટ આપણે નોર્મલી લઈએ તો 1,10,000 રૂપીસ આવતું હતું. જ્યાં રિવાઇઝડ પ્રોફિટની કેલ્ક્યુલેશન કરીએ તો હંમેશા રિવાઇઝડ પ્રોફિટમાં સેકન્ડ સ્ટેપ નોન ટ્રેડિંગનું જ રહેશે, ત્યારબાદ ટેક્સનું જ રહેશે બિફોર ટેક્સ આપ્યું હોય તો. આફ્ટર ટેક્સ આપ્યું હોય તો એની કેલ્ક્યુલેશન થતી નથી. ત્યારબાદનું હંમેશા આપણું સ્ટેપ રહેશે પ્રેફરન્સ શેર ડિવિડન્ડનું. ઓકે, તો આ મેઇન સ્ટેપ્સ છે અને તમારું પોઈન્ટ નંબર 3 છે એ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ રહેશે. ઓકે, તો ત્યારબાદ છે આપણે નેક્સ્ટ સમ છે એ આપણે જોઈએ કે એ સમ કઈ ટાઈપનો છે. પ્રેક્ટિકલ સમ નંબર 10. The balance sheet of Satyakam Limited was as follows. Balance sheet as on 31st December 2011 is given here. In liabilities side, 10% preference share capital amount rupees 2 lakh, equity share capital amount 6 lakhs, general reserve 1,65,000. Provision of taxation at 50% tax 2011 is rupees 3 lakh. 14% debentures 4 lakh. Creditors 5 lakh rupees, provident fund 80,000 rupees, depreciation fund land and building 20,000, machinery 60,000. Total amount of depreciation fund is 80,000 rupees. While in asset side, goodwill 60,000 rupees, land and building 6 lakhs rupees, machinery 4 lakh, investment 12% taxable debentures of Janki Limited whose face value is 80,000, 85,000 rupees. Okay, then other information is investments of provident fund is 50,000 rupees, debtors 5,80,000 rupees, stock 4,20,000 rupees, cash and bank 90,000 rupees, prepaid expenses 20,000 rupees, preliminary expenses 20,000 rupees. So the total balance sheet of total amount of balance sheet is 23,25,000 rupees. Okay, the other information is also given here. First information is for present value of land and building is rupees 8 lakh and other assets are to be shown at book value. Second entry is expected rate of return on capital employed is 12%. The profits of the 3 years before tax at 50% is as under. Okay, તો અહીંયા થર્ડ ઇન્ફોર્મેશન છે એમાં આપણને બિફોર ટેક્સ 50% કન્સિડર કરીને આપી છે અમાઉન્ટ એઝ અ પ્રોફિટ અમાઉન્ટ. ઓકે, કેલ્ક્યુલેટ ગુડવિલ ઓફ ધ કંપની ઓન ધ બેઝિસ ઓફ 4 years પરચેઝ ઓફ સુપર પ્રોફિટ ઓન ધ 4 years વેટેજ એવરેજ પ્રોફિટ. ઓકે, તો 4 વર્ષનું ગુડવિલ છે એ આપણે વેટેજ એવરેજ પ્રોફિટ મેથડથી કાઉન્ટ કરવાનું કહ્યું છે.
સેકન્ડ ઇન્ફોર્મેશન છે 12% એક્સપેક્ટેડ રેટ આપવામાં આવ્યું છે. કમ્પ્લીટ. તો ચલો સૌથી પહેલાં આપણે બેલેન્સ શીટ ચેક કરીએ તો ફર્સ્ટ ઇન્ફોર્મેશન ચેક કરવાની હંમેશા રહેશે પ્રેફરન્સ શેર કેપિટલની. તો પ્રેફરન્સ શેર કેપિટલ અહીંયા આપવામાં આવ્યું છે. દેન સેકન્ડ ઇન્ફોર્મેશન ઇઝ એસેટ સાઇડ ઇન્વેસ્ટમેન્ટ્સ. ઇન્વેસ્ટમેન્ટ્સમાં આપણે ચેક કરવાનું રહેશે 12% ટેક્સેબલ ડિબેન્ચર્સ. તો અહીંયા ક્લિયરલી તમને કીધું છે કે ડિબેન્ચર્સ, બરાબર છે, ડિબેન્ચર્સ છે એમાં ઇન્વેસ્ટમેન્ટ કરેલું છે. તો આ છે એ નોન ટ્રેડિંગ ઇન્વેસ્ટમેન્ટ્સમાં જાય છે. જ્યારે નેક્સ્ટ ઇન્ફોર્મેશન આપી છે ઇન્વેસ્ટમેન્ટ્સ ઓફ પ્રોવિડન્ટ ફંડ. તો ઇન્વેસ્ટમેન્ટ્સ ઓફ પ્રોવિડન્ટ ફંડ છે ટ્રેડિંગ ઇન્ફોર્મેશન છે. તો બેલેન્સ શીટમાંથી આપણા માટે ઇમ્પોર્ટન્ટ ટોપિક છે આપણે કવર કર્યા છે. ત્યારબાદ આપણે લઈએ તો લાયબિલિટીઝ સાઇડ છે પ્રોવિઝન્સ ઓફ ટેક્સેશન એટ 50% ટેક્સ છે 2011માં આપ્યું છે, કે જે આ પોઈન્ટ છે એ આપણે સ્ટેપ નંબર 3 છે એમાં કન્સિડર કરીશું. ત્યારબાદ છે ડેપ્રિસિએશન ફંડ જે તમને અહીંયા આપ્યું છે એઝ અ ડેપ્રિસિએશન. લેન્ડ એન્ડ બિલ્ડિંગ એન્ડ મશીનરી. તો બે છે ડેપ્રિસિએશન અહીંયા આપવામાં આવ્યા છે. તો આ સમ છે સમ નંબર 26 ઇન BSA બુક એ ઇમ્પોર્ટન્ટ છે ફાઇનલ એક્ઝામ માટે. ઓકે, તો ચાલો આપણે જોઈએ કે આની કેલ્ક્યુલેશન છે એ આપણે કઈ રીતે કરી શકશું. ઓકે, તો અહીંયા તમે એક ફોર્મેટ જોઈ શકો છો સમ નંબર 10 સત્યકામ લિમિટેડનું. તો સૌથી પહેલાં આપણે ચેક કરીએ તો લેન્ડ એન્ડ બિલ્ડિંગ. તો લેન્ડ એન્ડ બિલ્ડિંગની આપણને કહ્યું હતું કે માર્કેટ વેલ્યુ કન્સિડર કરો. તો આપણે માર્કેટ વેલ્યુ છે કન્સિડર કરવાની રહેશે 8 લાખ રૂપીસ, કે જે તમારી ઇન્ફોર્મેશન નંબર 1માં અધર ઇન્ફોર્મેશનમાં આપવામાં આવી હતી એ. સેકન્ડ ઇન્ફોર્મેશન છે પ્લાન્ટ એન્ડ મશીનરી, કે જ્યાં મેઇન વેલ્યુએશન આપણે ચેક કરીએ તો પ્લાન્ટ એન્ડ મશીનરીની મેઇન અમાઉન્ટ હતી 4 લાખ. એમાંથી 60,000 તમે માઇનસ કરો એટલે કેટલા રહેશે અહીંયા 3,40,000. ત્યારબાદ છે ઇન્વેસ્ટમેન્ટ્સ ઓફ પ્રોવિડન્ટ ફંડ 50,000 રૂપીસ આપ્યા હતા, બરાબર છે. ડિબેન્ચર્સ છે નોન ટ્રેડિંગમાં જાય છે તો એ અહીંયા કન્સિડર નહીં થાય. ત્યારબાદ છે ડેટર્સ, સ્ટોક, કેશ એન્ડ પ્રીપેડ એક્સપેન્સીસ. ડેટર્સ છે 5,80,000, સ્ટોક છે 4,20,000, કેશ છે 90,000 એન્ડ પ્રીપેડ એક્સપેન્સીસ છે 20,000. તેની અમાઉન્ટ છે આપણે અહીં એક વખત લખી લઈએ. સ્ટોક છે 4,20,000 રૂપીસ. ત્યારબાદ છે કેશ 90,000, પ્રીપેડ એક્સપેન્સીસ છે 20,000. ઓકે, તો આપણી પાસે છે ટોટલી આપણે ચેક કરીએ કે લાયબિલિટીઝ સાઇડ આન્સર રહેશે 23 lakhs. સોરી, એસેટ સાઇડનો ટોટલ આન્સર રહેશે 23 lakhs. લાયબિલિટીઝ સાઇડ ફર્સ્ટ ઇન્ફોર્મેશન છે 14% debentures, then creditors, then provident fund and last is provision for taxation. તો એની અમાઉન્ટ છે આપણે ચેક કરી લઈએ. 14% debentures 4 lakhs, creditors 5 lakhs, provident fund 80,000 and provision for taxation is 3 lakh. Okay. Provisions for taxation 3 lakh rupees. પ્રેફરન્સ શેર કેપિટલ, તો ફર્સ્ટ એન્ટ્રી તમારી હતી પ્રેફરન્સ શેર કેપિટલની કે જેની અમાઉન્ટ હતી 2 લાખ રૂપીસ. તો અહીંયા આપણે જોઈએ તો આનું ટોટલ આપણી પાસે કેટલો રહેશે તો એ આપણે ચેક કરીએ. ઓકે, આનો આન્સર આપણી પાસે રહેશે. ઓકે, ફરીથી ચેક કરી લઈએ, કંઈક મિસ્ટેક છે.
14,18,000 રૂપીઝ 80,000 રૂપીઝ 14,80,000 રૂપીઝ છે એ આપણે માઇનસ કરીએ તો કેટલો આન્સર રહેશે? તો આનો આન્સર રહેશે 8,20,000 રૂપીઝ. કમ્પ્લીટ. તો સ્ટેપ નંબર 1 છે એનો લાસ્ટ આન્સર આપણી પાસે રહેશે એઝ અ કેપિટલ એમ્પ્લોય ટોટલ અમાઉન્ટ ઇઝ ₹8,20,000 રૂપીઝ. Okay, second step is for expected profit. Expected profit is equal to capital employed multiplied by expected rate of return. So capital employed total amount is 8,20,000 rupees multiplied by expected rate of return. તો અહીંયા આપણી પાસે expected rate of return આપવામાં આવ્યું હતું 12%. So the total amount is ₹98,400. Complete. Then our step number 3 is for average net profit. Average net profit ની આપણે કેલ્ક્યુલેશન જોઈએ તો અહીંયા your amount and your weightage છે એ ઓલરેડી છે તમને આપવામાં આવ્યા હતા, બરાબર છે. તો ટોટલ પ્રોફિટ અમાઉન્ટ છે એના પરથી આપણે ફાઇન્ડ આઉટ કરીએ છીએ. એક વખત આપણે જોઈ લઈએ. ઇન 2008 total profit amount is 2,80,000 multiplied by 1 is 2,80,000. Then the second year 2009 is ₹3,20,000 multiplied by 2 is 6,40,000. Then in the third year 2010 the profit amount is ₹3,60,000 multiplied by 3 is equal to 10,80,000 rupees. Then in the last year 2011 the profit amount is 6 lakhs rupees multiplied by 4 is equal to 24 lakhs. So the number of year weightage is 10 and the total profit amount is ₹44 lakhs. So average profit is equal to total profit amount divided by number of weightage. So 44 lakhs divided by 10 is equal to 4,40,000. Here the revised profit is revised profit calculation is also given. First point is average profit whose total amount is 4,40,000. ઓકે, રિવાઇઝ પ્રોફિટની કેલ્ક્યુલેશન જોઈએ તો સૌથી પહેલું આપણી સ્ટેપ રહેશે 4,40,000 રૂપીઝ. એમાંથી આપણે નોન ટ્રેડિંગ ઇન્વેસ્ટમેન્ટ્સ છે એ માઇનસ કરીશું કે જ્યાં આપણને આપવામાં આવ્યા હતા 10%, 12% ઇન્ટરેસ્ટ ઓન ડિબેન્ચર્સ whose face value is 80,000. 80,000ના આપણે 12% કાઉન્ટ કરીએ એઝ એ ઇન્ટરેસ્ટ 9,600 રહેશે કે જે માઇનસ કરતાં આપણી પાસે આન્સર રહેશે 4,30,400 માઇનસ 50% ટેક્સ બિફોર, બરાબર છે કે આપણને ઇન્ફોર્મેશનમાં પ્રોવાઈડ કર્યા હતા કે જે 4,30,400ના 50% કાઉન્ટ કર્યા છે. તો રિમેનિંગ આન્સર આપણી પાસે રહેશે 2,15,200 કે જેમાંથી આપણે લાસ્ટમાં પ્રેફરન્સ શેર ડિવિડન્ડ છે એની અમાઉન્ટ માઇનસ કરવી પડશે. ઓકે, તો પ્રેફરન્સ શેર ડિવિડન્ડ છે એ 2 lakhs હતા, એના 10% આપણે કાઉન્ટ કરીએ એટલે 20,000 અમાઉન્ટ રહેશે. So the revised average profit is 1,95,200. So we can say that the step number 3 revised average profit total amount is ₹1,95,200 rupees. Then our next step, step number 4 is super profit. Super profit is equal to revised average profit minus expected profit. Okay, revised average profit is 1,95,200 minus expected profit. Expected profit amount is 98,400. So the total amount is 96,800. So step number 4 last amount is 96,800. So step number 5 for Goodwill. Goodwill is equal to super profit multiplied by number of years. Super profit is amount ₹96,800 multiplied by 3, okay, multiplied by 4. Then the total amount of Goodwill is 3,87,200. Okay, તો ગુડવિલનો આપણી પાસે આન્સર રહેશે 3,87,200. ફરીથી આપણે સમ ચેક કરીએ કે જ્યાં ઇન્ફોર્મેશન છે જે બી ઇમ્પોર્ટન્ટ છે એ આપણે ફરીથી રિપીટ કરશું. ટોટલી સમ છે એ આપણે રિપીટ કરીશું નહીં.
તો સૌથી પહેલાં જુઓ તો કેપિટલ એમ્પ્લોયની જે બી કેલ્ક્યુલેશન કરીએ છીએ તેમાં આપણે પ્લાન્ટ એન્ડ મશીનરી જે બુક વેલ્યુ કન્સિડર કરી છે એટલે આપણે ડેપ્રિસિએશન લીધું છે. જ્યારે લેન્ડ એન્ડ બિલ્ડિંગ જે માર્કેટ વેલ્યુ કન્સિડર કરવાની કહી હતી કે જે આપણે ડેપ્રિસિએશન કન્સિડર કર્યું નથી. ઇન્વેસ્ટમેન્ટ ઓફ પ્રોવિડન્ટ ફંડ, અહીંયા ક્લિયરલી કે તમને આપવામાં આવ્યું છે પ્રોવિડન્ટ ફંડ કે જે ટ્રેડિંગ ઇન્વેસ્ટમેન્ટ છે, નોન ટ્રેડિંગ ઇન્વેસ્ટમેન્ટ નથી, એટલે મેં અહીંયા લખ્યું છે. ત્યારબાદનું આપણે ઇન્ફોર્મેશન ચેક કરીએ તો પ્રેફરન્સ શેર કેપિટલ લેસ જ થશે, હંમેશા છેલ્લે જ લેસ કરવામાં આવશે. ત્યારબાદ આપણે પોઈન્ટ નંબર 3માં ઇન્ફોર્મેશન ચેક કરીએ તો એવરેજ પ્રોફિટનું છે કેલ્ક્યુલેશન છે એ નોર્મલી છે. ત્યારબાદ રિવાઇઝડ પ્રોફિટની કેલ્ક્યુલેશન જોઈએ તો એવરેજ પ્રોફિટ બાદ નોન ટ્રેડિંગ ઇન્વેસ્ટમેન્ટ્સ જ માઇનસ થશે કે જે આપણે ફેસ વેલ્યુ છે ઇન્ટરેસ્ટ ઓન ડિબેન્ચર્સની કન્સિડર કરી છે. ત્યારબાદનું સ્ટેપ હંમેશા રહેશે બિફોર ટેક્સ, 50% બિફોર ટેક્સ. જરૂરી નથી કે અહીંયા હંમેશા 50% જ આપવામાં આવ્યું હોય. ત્યારબાદ આપણી પાસે લાસ્ટ સ્ટેપ રહેશે પ્રેફરન્સ શેર ડિવિડન્ડનો. આ સ્ટેપ છે હંમેશા છેલ્લે જ આવશે પ્રેફરન્સ શેર ડિવિડન્ડનો. ઓકે, ત્યારબાદ છે ગુડવિલ આપણે ફાઇન્ડ આઉટ કર્યું તો અહીંયા તમને કહ્યું હતું કે 4 વર્ષનું ગુડવિલ છે એ આપણે ફાઇન્ડ આઉટ કરવાનું છે. તો અહીંયા આપણે 4 વર્ષનું ગુડવિલ જોયું તો 3,87,200 આવે છે આન્સર. બરાબર છે. તો આપણે અહીંયા થર્ડ નંબરનું જે બી પ્રેક્ટિકલ હતું એ બી આપણે ચેક કર્યું. તો અહીંયા આપણે અત્યાર સુધી છે ટોટલ 10 સમ્સ છે એ કમ્પ્લીટ કર્યા છે. ત્યારબાદ છે હવે નેક્સ્ટ લેક્ચરમાં જેટલા બી ઇમ્પોર્ટન્ટ સમ્સ હશે એ જ આપણે લેશું. બાકીના સમ્સ છે તમારા એઝ એ અસાઇનમેન્ટ છે એ કમ્પ્લીટ કરવાનું રહેશે. ઓકે, થેન્ક યુ.